છે અચ્છા એટલે આમી આની સાથે જઈ રહ્યા છીએ. એ બધું તો ઠીક છે, પણ આ રસ્તા પરથી તમે અગાઉ ક્યારેક ગયા છો? આ રસ્તા પરથી અમે ક્યારેય નથી ગયા. પણ એવું સાંભળ્યું છે કે આ જંગલ થોડો ભયાનક છે. ભયાનક છે? પણ કેમ? દરેક માણસ અલગ અલગ વાતો કરે છે આ જંગલ બાબતમાં. કોનું કોનું સાંભળવાનું? અહીં કઈ ભૂત ભૂતાવળ છે કે શું? આવા બોલવાનું બંધ કરો. મને પહેલાથી જ બીક લાગે છે. ડરો છો શું કામ મોટા ભાઈ? નકામો મારા મનમાં પણ શંકા પેદા કરો છો. ખરેખર આ જંગલમાં શું ભયાનક છે કહો તો ખરા. વધારે કઈ નહીં રામકૃષ્ણ, આ પ્રદેશમાં કંઈક આદિવાસી સમાજના ક્રૂર લોકો રહે છે અને જો આપણા જેવા માણસો એમને દેખાય તો તે શિકાર કરીને ખાઈ નાખે છે. અરે હવે આ બધું છોડો ને. અચ્છા, એવું લાગે છે તે ક્રૂર લોકોએ આપણને ઘેરી લીધું છે. હવે આપણે મરી જશું. રામ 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 રામ
મોટા ભાઈ મોટા ભાઈ બચાવો મને બચાવો. મોટા ભાઈ તમારા માટે જ આવ્યો છું. રામકૃષ્ણ, આ બધું શું છે? બચાવો હા? મને. ત્યાં જો અમારા મોટા ભાઈ કેટલા ડરી ગયા છે. હા. રામકૃષ્ણ, હા ફરીથી તું ચાલુ થઈ ગયો. અરે આ વખતે મારી વાત માનો. હવે તો મને પણ કઈ વિચિત્ર અવાજો સંભળાય છે. શું?